Babain village, which is located some 35 kilometers from Surat city, typifies development. Here villagers enjoy all the facilities that one living in the city does. And undoubtedly, Babain has withstood all the parameters of being the best gram panchayat and hence been remarked as Golden Village. And what enhances more to its beauty is the magnificent replica of world's tallest statue, that is Sardar Vallabhbhai Patel's. In the past independence period, Bardoli created another history by establishing the first farmers' cooperative sugar factory in Gujarat in 1955, named Shri Khedut Sehkari Khan Udyog Mandali Limited, located at Babain, and is the largest cooperative sugar factory in Asia. India is a rapidly changing country across globe in which inclusive, high-quality education is of utmost importance for its future prosperity, and has a veritable army of 600 million young people under the age of 25. Having said that, Vidya Bharati Trust, a conglomerate institution which could be founded in 1980 due to vision and mission of admirable trustees of Umrak, bestowing it with a land of 35 acres for a noble cause. Situated in the vicinity of Bardoli, the nucleus of the political activity during our freedom struggle. Shri Sitaram Bhai Naranji Patel Institute of Technology and Research Center, Degree College, is the premier institution approved by the All India Council for Technical Education, AICTE, New Delhi, and affiliated with Gujarat Technological University, GTU, Ahmedabad, Gujarat, imparting technical education offering following undergraduate courses: Chemical Engineering, Civil Engineering, Computer Science and Engineering, Electrical Engineering, Electronics and Communication Engineering, and Mechanical Engineering. And it also deals into postgraduate courses offering Masters of Engineering into Construction Engineering and Management, Signal Processing and Communication, and Production Engineering. SN Patel Institute of Technology and Research Center, Umrak, established in 2008, first ever technical undergraduate institute in Bardoli region. Since 2012, this institute is postgraduate center. Right now, 6 undergraduate program and 3 postgraduate courses running in SNPIT. Qualified SNPIT team with more than 20 faculty members either completed PhD or pursuing PhD from IIT, NIT. In last 8 years, from 2012 to 2019, 13 gold medals at university level faced by SNPIT students in various courses. We believe in positive vibes and exponential growth of our students. It is urged to visit once and have insight of campus. Chemical Engineering Department has started in the year 2014. In this 6 years of academic journey, department has done an excellent job in achieving academic goals. The department has developed state-of-the-art laboratories. Along with this, Chemical Engineering Department has been recognized as Schedule 1 Environmental Auditor by Gujarat Pollution Control Board, which is having NABL accredited laboratory. We, the team of SNPIT, will continuously making positive effort to promote quality education, research transformation and enhance professional trait among students with the help of advanced well-equipped laboratory facilities. The Department of Civil Engineering also offers Master's program in Construction Engineering and Management. Students are actively showcasing their research potential through project and active participation in extracurricular activities and events.
computer science and engineering branch deals with developing software and integrated hardware to solve real-life problems. It incorporates study of design, development, and analysis of software as well as hardware used to solve problems in a variety of business, scientific, and social contexts. Welcome to Electronics and Communication Engineering Department. This department was established in the year 2008 with an intake of 60 students. In the year 2013, it started post-graduation program with specialization in ME signal processing and communication with an intake of 24 students. This particular program prepares the students with not only fundamentals of maths and science, but also provide them an insight learning in the fields of analog electronics, digital electronics, microwave engineering, communication engineering, signal processing, image processing, embedded systems, and VLSI design. The Department of Electrical Engineering of our college offering facilities like well-developed infrastructure, regularly maintained and constantly upgrading laboratories based on industries and research activities. We have upgraded laboratories of electrical machine, power system production, power electronics, and computer lab to perform simulations for various projects. Mechanical engineering is one of the oldest and broadest engineering disciplines. It combines principles of engineering physics and mathematics for design, analyze, manufacture, and maintain the mechanical system. Currently, our department offers one undergraduate program, Mechanical Engineering, as well as one postgraduate program, Production Engineering. We harness pragmatism through enriched laboratories consisting of working equipments. Department have basic mechanical engineering lab, computer-aided design lab, fluid mechanics lab, fluid power engineering lab, heat and mass transfer lab, internal combustion engineering lab, and well-equipped workshop. My name is Semwes Daniel, and I'm coming from Uganda. And I was enrolled in this college doing a course in electrical engineering. I'm pursuing my degree in electrical engineering. Particularly, I joined this college because it's capable of raising my capacity of becoming an electrical engineer, and they have good faculty. I have a good experience. My name is Gideon Okrut. I'm a Ugandan. I'm pursuing my civil engineering bachelor's degree at SNPIT. My experience with the college so far has given me the Indian diversity culture. The faculty are close to the people, so I feel at home. Mm-hmm.
ગુડ મોર્નિંગ ઓલ. આજના આપણા સેશનનો વિષય છે સિવિલ એન્જિનિયરિંગ. સિવિલ એન્જિનિયરિંગ શું છે, સિવિલ એન્જિનિયરિંગની અંદર સ્કોપ શું છે, એની અંદર કઈ કઈ ઓપોર્ચ્યુનિટી છે, ધોરણ 12 સાયન્સ પછી વિદ્યાર્થીએ સિવિલ એન્જિનિયરિંગમાં કેરિયર શું કામ બનાવવું જોઈએ, તો એના માટેના માર્ગદર્શન માટે આજે આપણી સાથે જોડાયેલા છે મિસ્ટર સંજયભાઈ ગાંધી. ગુડ મોર્નિંગ સંજય સર. વેરી ગુડ મોર્નિંગ. સંજય સર બીઈ સિવિલ, એમબીએ ફાઇનાન્સ અને એમઈ ઇન કન્સ્ટ્રક્શન એન્જિનિયરિંગ એન્ડ મેનેજમેન્ટ કર્યું છે. સંજય સર એ એમની કેરિયરની શરૂઆત 1997 કરી છે, જેમાં એમણે રોડ કન્સ્ટ્રક્શન માટેની એક કંપની શરૂ કરી હતી અને એમનું નામ આપ્યું છે ગાંધી રોડ એન્ડ બિલ્ડર. એમની કંપની ગવર્મેન્ટ ઓફ ગુજરાતના રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટમાં AA ક્લાસ કોન્ટ્રાક્ટર સાથે રજીસ્ટર થઈ છે, સ્પેશિયલી કેટેગરી 1. એમણે અલગ અલગ સ્ટેટમાં જેવા કે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઇન્ડિયન ટેરેટરી, દાદરા નગર હવેલીમાં રોડ કન્સ્ટ્રક્શનના કામ કર્યા છે. અને એમણે બધી ટાઈપના રોડ જેવા કે વિલેજ રોડ, નેશનલ હાઈવેમાં બી અલગ અલગ 4-lane, 6-lane રોડના કન્સ્ટ્રક્શનના કામ એમની કંપની દ્વારા થઈ રહ્યા છે. એની સાથે એમણે 2005 અલગ અલગ પ્રકારના કન્સ્ટ્રક્શન એગ્રીગેટનું મેન્યુફેક્ચરિંગનું પ્રોડક્શન શરૂ કર્યું અને એમની કંપની ગાંધી રોડ ઇન્ડસ્ટ્રી તરીકે પ્રખ્યાત છે. આ કંપનીમાં અલગ અલગ પ્રકારના કન્સ્ટ્રક્શન અને બિલ્ડિંગ એગ્રીગેટનું મેન્યુફેક્ચરિંગનું લેટેસ્ટ ટેકનોલોજી સાથે લેટેસ્ટ ઇક્વિપમેન્ટનો યુઝ કરીને બનાવવામાં આવે છે. સેશન ચાલુ કરતા પહેલા હું કેયુર પ્રવીણચંદ્ર શાહ, હેડ ઓફ સિવિલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ, એસએન પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ રિસર્ચ સેન્ટર ઉમરાક, વિદ્યાભારતી ટ્રસ્ટ તરફથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા સેશનની અંદર સિવિલ એન્જિનિયરિંગ શું છે, 12 સાયન્સ પછી સિવિલ એન્જિનિયરિંગમાં કેરિયર કઈ રીતે બનાવી શકાય, એમના વિશેની ચર્ચા આપણે કરીશું. સર હું તમને થોડા સવાલ પૂછવા માંગુ છું. સર પહેલો સવાલ એ છે કે તમે જ્યારે એન્જિનિયરિંગ બ્રાન્ચમાં, તમે આ બ્રાન્ચ એન્જિનિયરિંગમાં કેમ પસંદ કરી હતી એઝ અ સિવિલ એન્જિનિયરિંગ? સી, સિવિલ એન્જિનિયરિંગ બ્રાન્ચ ચૂઝ કરવાનું મારા માટે તો એક કારણ એવું હતું કે માય ફેમિલી બિઝનેસનું બેકગ્રાઉન્ડ સિવિલ એન્જિનિયરિંગ હતું. બધા સિવિલ એન્જિનિયરિંગના ફિલ્ડમાં કામ કરતા હતા. માય ફાધર વોઝ ડુઈંગ રોડ કન્સ્ટ્રક્શન ઓનલી, જૂની પદ્ધતિથી કામો કરતા હતા, એટલે સિવિલ એન્જિનિયરિંગનું એક્સપોઝર અમારા આખા ફેમિલીમાં ઘણું હતું અને એટલા માટે અમારો પોતાનો ઇન્ટરેસ્ટ બી પહેલેથી, કારણ કે અમે નાના હતા ત્યારથી મોટા થયા ત્યાં સુધી ઘરમાં એક જ વાતાવરણ જોયું, એટલે અમારા માટે તો બહુ ઇઝી હતું આ વસ્તુ ચૂઝ કરવાની. એટલે ફોર મી આઈ કેન સે કે મારા ફેમિલી બિઝનેસના હિસાબે મારામાં એ ઇન્ટરેસ્ટ બહુ કેળવાઈ ગયો. ઓકે ફાઇન. સો સર તમને એવું લાગે, આજે કેવું લાગે છે કે તમારી પસંદ જે હતી એઝ એ સિવિલ એન્જિનિયરિંગની બ્રાન્ચ સિલેક્ટ કરવાની એ સાચી હતી? ડેફિનેટલી યસ, કારણ કે આજે સિવિલ એન્જિનિયરિંગમાં અમે કોર સિવિલ એન્જિનિયરિંગ કામ કરી રહ્યા છીએ અને એની અંદર અમને ઘણી સક્સેસો મળી રહી છે, સારું કામ કરી રહ્યા છીએ અને આ બધી વસ્તુમાં તો કેવું, તમે સેટિસ્ફેક્શનની વાત કરો એટલે આપણા સિવિલ એન્જિનિયરમાં બે ટાઈપના સેટિસ્ફેક્શન હોય, એક તો વર્ક સેટિસ્ફેક્શન અને બીજું ઇન ટર્મ્સ ઓફ મની, કે ભાઈ તમને તમારા કામના કેટલા પૈસા મળે છે. એટલે બંને રીતે સેટિસ્ફેક્શન હોવું જરૂરી છે તો તમને તમારી ફિલ્ડમાં બહુ મજા આવે. બરાબર છે. હું મારી પોતાની વાત કરું તો હું કોર સિવિલ એન્જિનિયરિંગનું કામ કરું છું. ડેઈલી સવારથી સાંજ સુધીમાં મારે સિવિલ એન્જિનિયરિંગના 5 પ્રશ્ન સોલ્વ કરવાના આવે એટલે મને મજા આવે. ઓકે, ધેટ ઇઝ ધ થિંગ અને આઈ એમ વેરી સેટિસ્ફાઈડ. અને અને બીજી વસ્તુ શું છે કે તમે સિવિલ એન્જિનિયરિંગમાં કામ કરો છો એટલે તમે કંઈક બનાવો છો, વિચ યુ કેન સી, વિચ યુ કેન શો. બરાબર છે. એટલે શું હોય કે તમારી પાસેની બધી વસ્તુ, એટલે કે તમને એટલું સેલ્ફ સેટિસ્ફેક્શન મળે કે તમે કંઈક વસ્તુ બનાવી હોય અને તમે ત્યાંથી પાસ બી થતા હો ને, તો તમે તમારા પોતાનામાં એક ગર્વ લો, આ મારું બનાવેલું છે, આ મારું એ કરેલું છે. બરાબર છે. એટલે સિવિલ એન્જિનિયરિંગ તમને હંમેશા પ્રાઇડ, પોતાને સેલ્ફ સેટિસ્ફેક્શન અપાવે જ છે. ઓકે સર. સર આ તમે જ્યારે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું ત્યારે તકો કેવી હતી? સી, આઈ પાસ્ડ ઇન 1996. ઓકે. હવે તે સમયે તો સિવિલ એન્જિનિયરિંગ માટે એકચ્યુઅલી તો થોડો ખરાબ સમય ચાલી રહ્યો હતો.
ત્યારે તો એવું હતું કે છેલ્લે ભરાતી બ્રાન્ચ એટલે સિવિલ એન્જિનિયરિંગ. ઓકે. એટલે કે મતલબમાં જેને કશે એડમિશન ના મળ્યું તે સિવિલ એન્જિનિયરિંગમાં જાય. મતલબમાં 96 પાસ આઉટ એટલે 92 અમારો બેચ ઇન બેચ થયો. બરાબર છે. એટલે ત્યારે એ બાબતે ખૂબ જ એટલે તકલીફો હતી કે ભાઈ કોઈ બી કોલેજમાં તમે જાઓ તો ભાઈ બહુ સીટો ના ભરાતી. બરાબર છે. પણ એના પહેલાની હું વાત કરું કે તેના 5 વર્ષ પહેલા ઇટ વોઝ અ વેરી ઇન થિંગ. વચ્ચે થોડોક સમય એવો આવી ગયો કે જેની અંદર સિવિલ એન્જિનિયરિંગ થોડું ડાઉન થયું, બટ ઇટ ઇઝ અગેન બુમિંગ. અને એ બુમિંગ એટલે એટલું બુમિંગ છે કે મને તો અત્યારે એમ થાય કે બીજી બધી બ્રાન્ચ કરતા આ જ એક બ્રાન્ચ ચાલવાની અને તે વર્ષો સુધી ચાલવાની. ઓકે સર, હમણાં તમારા પ્રમાણે હમણાં કેવી તકો છે માર્કેટની અંદર? હું આ બાબતે તમને એક વાત કરીશ કે સિવિલ એન્જિનિયરિંગ આપણું જે તો એવરગ્રીન બ્રાન્ચ છે જ. બરાબર છે. હું તમને થોડાક એવા મુદ્દા અત્યારે કહું કે જેનાથી તમને પોતાને એમ થશે કે સિવિલ એન્જિનિયરિંગમાં કેટલી તકો નીકળવાની છે. હવે આપણે હું તમને કહું, આપણા ઇન્ડિયાનું જે આપણું જે ટ્રાન્સપોર્ટ અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બજેટ છે ફોર ધ યર 2020-21, બરાબર છે, એ 1,69,000 કરોડનું છે. અને તે ફક્ત સેન્ટ્રલ ગવર્મેન્ટનું. બરાબર છે. મેટ્રો રેલનું 73,000 કરોડનું બજેટ છે મેટ્રો રેલનું. એરપોર્ટ આપણે ત્યાં અત્યારે જે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એ 128 અત્યારે રન થઈ રહેલા છે આપણા એરપોર્ટ ઓથોરિટી. અને જે હવે ઇન્ક્રીઝ થાય છે, કાંઈ ઇન્ક્રીઝ થાય છે અથવા તો કેપેસિટી ઇન્ક્રીઝ થાય છે. બરાબર છે. ઇન્ડિયામાં અત્યારે તમે જોવા જાઓ તો આ લોકો એટલું બધું ઇન્વેસ્ટમેન્ટ, એટલું બધું કે જેનો સુમાર નથી. આપણી ઇન્ડિયન ઇકોનોમી અત્યારે 2.7 trillion dollars છે. બરાબર છે. જે 2025 સુધી 5 trillion dollars કરવાની એ લોકો કરી રહેલા છે, કોશિશ કરી રહેલા છે. તમે વિચારો કે આની અંદર કેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈશે અને આ બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કોણ કરશે? કોર સિવિલ એન્જિનિયરિંગ. એટલે સિવિલ એન્જિનિયરિંગ ઇઝ નેવર આઉટ થિંગ, ઇટ ઇઝ ઓલવેઝ અ ઇન થિંગ. યસ સર. આફ્ટર ગ્રેજ્યુએશન જ્યારે વિદ્યાર્થી ફિલ્ડમાં જાય જોબ માટે, તો એના માટે સ્કોપ કેવો હોય છે? જ્યારે ગ્રેજ્યુએટ થઈને એટલે કે એન્જિનિયર થઈને જ્યારે સિવિલ એન્જિનિયર ફિલ્ડમાં જતો હોય ને, બરાબર છે, તો થોડીક મુશ્કેલીઓ એક એવી આવે છે કે એન્જિનિયર થઈને નીકળે છે ને એટલે એ એવું વિચારીને નીકળે કે હું સાહેબ થઈને નીકળ્યો. તો આ જો થિંકિંગ જોડે નીકળે ને તો એ લોકોને વધારે મજા નથી આવતી. પણ ગ્રેજ્યુએટ કર્યા પછી બીજા 2-3 વર્ષ શીખવા માટે, ફિલ્ડ શીખવા માટે આપે તો એ લોકોને ખૂબ જ મજા આવશે. યસ સર. અને એ શીખશે તો વધારે મજા આવશે, એ લોકોને ફિલ્ડની ઘણી બધી ગ્રીપ આવશે. સર, તમારા પ્રમાણે જે ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સ છે એને ઇન્ડિયામાં સેટ થવું જોઈએ કે પછી વિદેશની અંદર જઈને આગળ વધવું જોઈએ? આ છે ને, આ ક્વેશ્ચન એક એવો છે કે પેટ્રિયોટિક રીતે જોઈએ તો ભાઈ આપણે અહીંયા જ કામ કરવું જોઈએ. બરાબર છે. ડેફિનેટલી. મારા પોતાના માટે એવું હતું કે જ્યારે હું એન્જિનિયર થઈને બહાર નીકળો, સો આઈ હેડ અ ઓપોર્ચ્યુનિટી ટુ ગો ટુ યુએસ, ગો ટુ કેનેડા, એનીવેર, મે બી ઇંગ્લેન્ડ, બધી જગ્યાની મને ઓપોર્ચ્યુનિટી હતી. બરાબર છે. પરંતુ મેં મારું ચૂઝ ઇન્ડિયામાં જ રહેવાનું કર્યું, કારણ કે મને અહીંયા ઓપોર્ચ્યુનિટી બી ઘણી દેખાય, બેકગ્રાઉન્ડ બી હતું, અને એટલા માટે મને એવું હતું કે હું વધારે સારું અને સૌથી સારું પરફોર્મ અહીંયા જ કરી શકીશ. બરાબર છે. એટલા માટે હું અહીંયા રહ્યો. બટ વેરી ઓનેસ્ટલી સ્પીકિંગ, હું એક વસ્તુ કહીશ કે વિદેશ જવામાં પણ કંઈ ખોટું નથી. મતલબમાં કોકને ઓપોર્ચ્યુનિટી હોય અને એને એવું લાગે કે મને અહીં કરતા બહાર ઓપોર્ચ્યુનિટી વધારે સારી મળે છે, તો ઓકે, યસ, બહાર જઈ શકે. પણ કોર સિવિલ એન્જિનિયરિંગનું કામ કરવા મળતું હોય તો બહાર જવાય. ઓકે. મેં ઘણી વાર એવું જોયું છે કે સિવિલ એન્જિનિયરિંગ કરે અને બહાર જવાની ઓપોર્ચ્યુનિટી શોધે અને ત્યાં જઈને મોટલમાં કામ કરે. સો દેટ ઇઝ નોટ ધ થિંગ. એટલે આપણે જો ત્યાં પણ કોર સિવિલ એન્જિનિયરિંગ કામ કરવા મળતું હોય તો યસ, ત્યાં જઈ શકાય. બીજી એક વસ્તુ કે એક આપણા ઇન્ડિયનમાં અને તેમાં બી વધારે પડતી આપણા ગુજરાતીઓમાં એક માન્યતા એવી છે કે
અહીંથી આપણે કોઈ પણ વિદેશ ગયા અને વિદેશમાં આપણે કોઈ કારણસર સેટ નહીં થયા, અહીંયા પણ નહીં થવાય, ત્યાં પણ નહીં થવાય, બરાબર છે, અથવા તો સેટ થઈ ગયા અને એના પછી એક ઇન્ડિયામાં એક નવી ઓપોર્ચ્યુનિટી આપણને મળે છે, તો એ લોકોને ત્યાંથી ફરીથી આવવામાં નાનમ લાગે છે. તો આઈ સ્ટ્રોંગલી સજેસ્ટ એ નાનમ લગાડવાની જરૂર નથી, ઓપોર્ચ્યુનિટી જ્યાં સારી હોય ત્યાં કામ કરો. તમે વિદેશ ગયા અને ઇન્ડિયામાં ફરીથી ઓપોર્ચ્યુનિટી પાછી સારી લાગે પાછા આવો. ઇન્ડિયામાં તો ઓપોર્ચ્યુનિટી દિવસો દિવસ વધવાની જ છે, અને મને તો બહુ અંદરથી એવી ખાતરી છે કે બહાર ગયેલા લોકોનો ફરીથી ઇન્ફ્લો ઇન્ડિયા થવાનો જ છે અને એ થયા વગર રહેવાનું નથી. યસ સર. સર, આ બ્રાન્ચની અંદર વિદ્યાર્થીઓને જે છે કઈ કઈ ફિલ્ડની અંદર જોબ મળી શકે? આની અંદર તો આપણને ક્યાં નહીં મળી શકે, ક્યાં નહીં મળી શકે. તમે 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 સી આઈટી કંપની હોય કે એની ફેક્ટરી કે કોઈ પણ હોય, બરાબર છે, આ તો હું એક ઓફ ધ ટ્રેક વાત કરું છું કે આઈટી કંપની કે ભાઈ આઈટીમાં સિવિલ એન્જિનિયરનું શું કામ, બરાબર છે. પણ આઈટી કંપનીમાં બી એ લોકોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા અને મેન્ટેન કરવા માટે સિવિલ એન્જિનિયરોની પોસ્ટ હોય છે. ફેક્ટરીઓ મિકેનિકલનું કામ કરતી હોય, કેમિકલનું કામ કરતી હોય કે બીજા ફિલ્ડનું કામ કરતી હોય, એ લોકોએ બી સિવિલ એન્જિનિયરિંગનું એક ડિપાર્ટમેન્ટ રાખવો પડે છે. એરફોર્સમાં જાઓ, આર્મીમાં જાઓ, નેવીમાં જાઓ, ગમે ત્યાં જાઓ, બધી જગ્યાએ સિવિલ એન્જિનિયર્સ. બીકોઝ મારા અમુક જે મારા જે ક્લાસમેટ્સ હતા તે કર્નલ થઈ ગયા, કર્નલની ઉપરની રેન્ક પર જતા રહ્યા અને એ લોકો અત્યારે આર્મીમાં સર્વ કરે છે એઝ અ સિવિલ એન્જિનિયર. એટલે એવા પણ ઘણા બધા ઉદાહરણો છે. બીજી વસ્તુ કે કેટલી ફિલ્ડો, કેટલી, એટલે તમે ડેમ બનાવી શકો, કેનાલ બનાવી શકો, તમે બિલ્ડિંગો બનાવી શકો. અરે નાનામાં નાનું કામ કે અત્યારે મોદી સાહેબે જે ગામે ગામ ટોયલેટ બનાવવાનું કામ, એ પણ આપણું જ કામ છે ને સિવિલ એન્જિનિયર, બરાબર છે. એટલે એમાં કોઈ કામ નાનું નથી, કોઈ કામ મોટું નથી, પણ નાનામાં નાના કામથી સ્કાય સ્ક્રેપર્સ કે કંઈ પણ તમે લઈ લો, આપણી તો જરૂર પડવાની જ છે. યસ સર, ડેફિનેટલી. સર, સરકારી નોકરીમાં કેવો સ્કોપ છે સિવિલ એન્જિનિયરિંગ બ્રાન્ચનો? સરકારી નોકરીઓમાં બીજી બધી બ્રાન્ચ કરતા સિવિલ એન્જિનિયરિંગનું ઇન્ટેક સૌથી વધારે થાય છે. યસ સર, બરાબર છે. એટલે સરકારી નોકરીને તો પૂરેપૂરો આની અંદર લાભ લઈ શકાય અને સરકારમાં સિવિલ એન્જિનિયરની ખૂબ જરૂર છે. એ લોકોને જ્યારે એન્જિનિયરો જે લોકોના ડેઝિગ્નેટેડ પોસ્ટ ભરાઈ જાય છે પછી પણ જરૂર પડે છે, ત્યારે એ લોકો કોન્ટ્રાક્ટ બેઝ પર લે છે, બધી વાત છે. એટલે સરકારમાં તો પુષ્કળ એટલે પુષ્કળ, અને આવનારા વર્ષોમાં આ બધી રિક્વાયરમેન્ટ વધવાની વધવાની એટલે ઇટ ઇઝ ટુ ફોલ્ડ થ્રી ફોલ્ડ વધવાની. એમ નહીં કે બે પાંચ વધારે જોઈશે, મતલબમાં એ લોકો પાસે 100 એન્જિનિયર હશે તો હવે 200 જોઈશે, 300 તો જોઈશે, આ રીતની રિક્વાયરમેન્ટ નીકળવાની છે. યસ સર, બીકોઝ ઇન્ડિયા ઇઝ ડેવલપિંગ કન્ટ્રી, એટલે નવા નવા વર્ક માર્કેટમાં આવવાના છે. સર, બીજો જે છે, તમે ઘણા વર્ષોથી ફિલ્ડની અંદર છો, તો વિદ્યાર્થીએ પ્રેક્ટિકલ નોલેજ કઈ રીતે વધારવું જોઈએ આગળ જતા? સી, પ્રેક્ટિકલ નોલેજ વધારવામાં એક પોઈન્ટ એવો છે કે એની અંદર તમને કોઈ કહેશે કે જા પ્રેક્ટિકલ નોલેજ જઈને વધારી આવ, એવી રીતે વધતું નથી. ઓકે, આમાં પોતાની ક્યુરિયોસિટી બહુ કામ કરે છે. બરાબર. ફોર એક્ઝામ્પલ કે તમે કશે કંઈક જઈ રહ્યા છો, ફરવા જઈ રહ્યા છો, કે પછી કઈ સિટીમાં કોઈક જગ્યાએ મૂવ થઈ રહ્યા છો, બરાબર છે, અને કોઈક જગ્યાએ તમને સિવિલ એન્જિનિયરિંગનું કામની કોઈ એક્ટિવિટી દેખાય, યસ સર, તો તમે ઉભા રહો, ઉભા રહીને એને સમજો. નહીં સમજ પડે તો તમારા કોલેજમાં આવીને પ્રોફેસરને પૂછો, ત્યાં પણ ત્યાં તો સમજ પડી જ જશે, પણ ત્યાંથી તમે જે એ ફિલ્ડના જે કોઈ બી મોટા માણસો હોય એને આગળ વાત કરી શકો. પણ એનો કોર ગલ કાઢી લો કે આમાં એ લોકો શું કરી રહ્યા છે. એટલે ફિલ્ડનું નોલેજ આવી રીતે વધશે. તમે ફિલ્ડનું નોલેજ તમે તમે કંઈક બે મહિનાનું કંઈક કોઈક જગ્યા જઈ આવ્યા અને 6 મહિના જઈ આવ્યા અને ફિલ્ડનું બધું નોલેજ આવી ગયું, એવું શક્ય બનવાનું નથી. આના માટે તમારી પોતાની ક્યુરિયોસિટી બહુ જોઈએ. તમારે સિવિલ એન્જિનિયરિંગના પ્રોજેક્ટ જોયા કરવા જોઈએ. ફોર એક્ઝામ્પલ કે હવે તમે જો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર ગયા હો, બરાબર છે, તો ખાલી સ્ટેચ્યુ, આખી દુનિયા ખાલી સ્ટેચ્યુ જોવા જાય, બરાબર છે. સિવિલ એન્જિનિયરે એવી રીતે જવું જોઈએ કે આ બન્યું કેવી રીતે, આની સ્ટ્રક્ચરલ ડિઝાઇન કેવી રીતે કરી,
અને એની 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 લાઇબ્રેરી અથવા તો એની જે ત્યાં જે મ્યુઝિયમ મૂક્યું છે એની અંદર બધી જ ડિટેલ આપી છે જે આપણે જોવી જોઈએ. એટલે આ ક્યુરિયોસિટી પોઈન્ટ છે કે જેનાથી તમને એક પડે. અને બીજી વસ્તુ કે અત્યારે અમે ઘણી વખત એવું સાંભળીએ કે છોકરાઓ એવું કે અમને તો ખાલી ચોપડા શીખવી કાઢે, અમને પ્રેક્ટિકલ નોલેજ નથી આપતા અને આ તે. અને જ્યારે હું કોલેજમાંથી બહાર નીકળો ને ત્યારે આઈ વોઝ ઓલ્સો ઓફ ધેટ ઓપિનિયન કે આ તો હારા કે પ્રેક્ટિકલ તો શીખવતા નહીં મળે. છતાં નો ડાઉટ અમારા વખતે એટલે 96માં અમને તો બહુ ફિલ્ડ ટ્રેનિંગ કરાવતા, પણ તેમ છતાં અમને બહુ ઓછી લાગતી. પરંતુ આજે મારા 25 વર્ષના એક્સપિરિયન્સ પછી મને એવું લાગે છે કે તમને થિયોરીની નોલેજ તો હોવી જ જોઈએ. એટલે કે તમને જે કોલેજમાં ભણાવે છે ને તમારે એને કોરિલેટ કરતા શીખવું પડશે. કોરિલેટ એટલે શું કે તમે સ્થળ પર જાઓ છો ફિલ્ડ પર, અને ફિલ્ડ પર તમારું તમે જે વસ્તુ જુઓ છો એને તમે તમારા થિયોરી જોડે કોરિલેટ કરો. આની અંદર બી હું તમને બહુ ખૂબ સાધારણ એક એક્ઝામ્પલ આપું કે ભાઈ આપણે ત્યાં જે કડીઓ આવે ને એ કડીઓ સિમેન્ટ અને રેતી મિક્સ કરે અને અંદર પાણી નાખે, તો એને એટલી ખબર છે કે પાણી ઓછું નાખવાનું. કેમ ઓછું નાખવાનું? તો કે ભાઈ વધારે પાણી નાખીશ તો ક્રેક પડશે. હવે એનું નોલેજ ત્યાં અટકી જાય છે. હવે આપણા સિવિલ એન્જિનિયરિંગનું નોલેજ ત્યાંથી આગળ વધે છે કે આ ક્રેક કેમ પડે છે, બરાબર છે? અને એનું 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 એક્ઝેક્ટ આપણી પાસે રીઝન હોય છે, અને એના પરથી આપણે થિયોરી પરથી એ ડિરાઈવ કરી શકીએ કે આની અંદર કેટલું પાણી હોવું જોઈતું હતું અને કેટલું હોવું જોઈએ. ધીસ ઇઝ જસ્ટ એક્ઝામ્પલ. દરેક ફિલ્ડમાં હોઈ શકે. એટલે થિયોરી ઇઝ મસ્ટ, તેની સાથે કોરિલેટ કરો પ્રેક્ટિકલ. સર, વિદ્યાર્થીએ કયા વર્ષથી પોસ્ટ ગ્રેજ્યુએશન માટેની પ્રિપેરેશન કરવી જોઈએ? એટલે એક્ઝામ લાઈક ગેટ છે, IELTS છે, TOEFL છે, એ એક્ઝામ માટે. સી, આની અંદર તો એવું છે કે વિદ્યાર્થીએ છે ને પોતાનું ધ્યેય એટલે કે ભાઈ એને શું કરવું છે એ પહેલેથી ખબર હોવી જોઈએ. યસ સર. એટલે કે જે દિવસે વેન હી ટેક એડમિશન ઇન બેચલર્સ એટલે કે BE માં એડમિશન લેતા હોય ત્યારે જ જો એને ખબર હોય કે મારે MTech કરવું જ છે, બરાબર છે, તો ધ ડે હી એન્ટર્સ બેચલર્સ દેટ ઇઝ ધ વેરી પરફેક્ટ ડે ટુ પ્રિપેર ફોર એમ, બરાબર છે. યુ નો એટલે ગેટ ની એડમિશન કે કઈ પણ, અને તો તમને ગેટ બહુ ઇઝી લાગશે. પછી આમાં શું છે કે તમે 4 વર્ષ એન્જિનિયરિંગ કમ્પ્લીટ કરો અને પછી તમે ગેટ ની પ્રિપેરેશન કરવા જાઓ, તે દિવસે એમ લાગે કે ઓહો હો આ તો બધું ફર્સ્ટ યર નું પાછું હોવા માંડ્યું, કેમ થશે, કેવી રીતે થશે, એટલે ટફ થઈ જાય બધું રીડિંગ કરવું. પછી ટફ થઈ જાય. એટલે એટલે હા, એટલે આના માટે છે ને આપણે ધ્યેય પહેલેથી જ નક્કી રાખવો પડે કે યસ મારે BE કમ્પ્લીટ કર્યા પછી ME કરવું જ છે, તો તમને બધું ઈઝી લાગશે. યસ સર. સર, વિદ્યાર્થી ગ્રેજ્યુએશન દરમિયાન બીજા કયા કોર્સ સિલેક્ટ કરી શકે? સી, આ બધો ટ્રેન્ડ હવે અત્યારે નીકળ્યો છે કે વિદ્યાર્થીએ આના પછી શું કરવું, એટલે કે સાથે સાથે શું કરવું ને કેમ કરવું, બરાબર છે. હવે હું જો એમ કહું કે કઈ ના કરવું જોઈએ અને પોતાની ફિલ્ડને જ આપણે વધારે કરવી જોઈએ તો કદાચ હવે હું જૂનવાણીમાં લાગવા માંગુ, બરાબર છે. પણ તેમ છતાં હું એમ કહું કે તમારી કોર ફિલ્ડને નહીં છોડો. કોર ફિલ્ડને નહીં છોડો એટલે શું કે તમે ધારો કે જો એન્જિનિયરિંગ એટલે સિવિલ એન્જિનિયરિંગ કરતા છે તો એને રિલેટેડ ભાઈ ઓટોકેડ કરો, રિવેટ સોફ્ટવેર એ કરો, કન્સ્ટ્રક્શન ને લગતા સોફ્ટવેરો ભણો, બરાબર છે, આવા બધા કોર્સિસ કરો, તો તમને એ પાછળથી તમને બહુ ઉપયોગી થશે. ડેફિનેટલી સર. સર, આ હમણાંના સમયમાં કઈ કઈ નવી ટેકનોલોજી ઉપર કામ ચાલી રહેલું છે આપણે સિવિલ એન્જિનિયરિંગ બ્રાન્ચની અંદર? આમાં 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 છે ને બધી જ સાઇટો પર, બધી જ એટલે યુ નેમ ધ થિંગ, એના ઉપર નવું કામ થઈ રહેલું છે. તમે બિલ્ડિંગમાં જાઓ તો બિલ્ડિંગમાં આપણે જે સેલ્ફ રિલાયન્સ એટલે કે બિલ્ડિંગ પોતે જાતે ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ કરે એવા બિલ્ડિંગો બનાવવા, બરાબર છે, એવા બિલ્ડિંગો બની રહેલા છે. આપણે ડેમની અંદર કોન્ક્રીટ અથવા તો માસ કોન્ક્રીટિંગ જ્યાં કામ થાય છે ત્યાં સેલ્ફ હિલિંગ કોન્ક્રીટના કોન્સેપ્ટ આવી રહેલા છે. તમે કોઈક બિલ્ડિંગ બાંધ્યું હોય, એ 5 માળનું બિલ્ડિંગ હોય અને પાછળથી તમને એના ઉપર બીજા 2 માળ વધારવાની જરૂર પડે તો તેની અંદર કાર્બન શીટથી એનું સ્ટ્રેન્થનિંગ કરીને બીજા માળો બનાવી શકાય. તમારા ફૂટપાથ પર કાઇનેટિક ફૂટવોલ બનાવો કે ભાઈ
ફૂટપાથ પર માણસ ચાલે તો ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય, એટલે બધી જ ફિલ્ડમાં, એટલે સિવિલ એન્જિનિયરિંગની દરેકે દરેક ફિલ્ડની અંદર નવી નવી ટેકનોલોજી આવવા માંડી છે. અમારા રોડ કન્સ્ટ્રક્શનની અમે વાત કરીએ તો પહેલે હોટમિક્સ પદ્ધતિ આવી. હોટમિક્સ પદ્ધતિ એટલે જૂની બહુ પદ્ધતિ હતી, ઓલ્ડમિક્સ હતી, પછી હોટમિક્સ આવી, હોટમિક્સ પછી ડ્રમમિક્સ હોટ ટાઈપ આવી, એના પછી બેચ ટાઈપ હોટમિક્સ આવ્યું, એટલે અત્યારે એ લેટેસ્ટ ચાલી રહેલું છે. એટલે દરેકે દરેક ફિલ્ડમાં નવી નવી ટેકનોલોજીઓ આવ્યા જ કરે છે અને તે અપડેટ થયા જ કરે છે. સર, તમારા પ્રમાણે આ બ્રાન્ચ મેલ અને ફિમેલ માટે સમાન તક પૂરી પાડે છે? એકચ્યુઅલી છે ને, હવે નો ડાઉટ હજુ બી આ સવાલો પૂછાય છે, બરાબર છે. આઈ હોપ કે હવે બે એક વર્ષ પછી આ સવાલ જ પૂછાવાનો બંધ થઈ જશે. મતલબમાં હવે એ વસ્તુ જ નથી રહી કે મેલ આ વસ્તુ કરી શકે, ફિમેલ ના કરી શકે, અથવા તો ફિમેલ જ કરી શકે અને મેલ ના કરી શકે, બરાબર છે. નો ડાઉટ હજુ બી આ સવાલ આવે છે કે મેલ અને ફિમેલ બંને કરી શકે કે નહીં કરી શકે. નો ડાઉટ 96 ની અંદર જયારે અમે મારા બેચમાં, અમે 28 જણાનો બેચ હતો, એમાં ફક્ત એક જ છોકરી સિવિલ એન્જિનિયરિંગમાં હતી, 27 જણા એમાં હતા, બરાબર છે. અત્યારે તો હવે 50-50% હોય છે, અને એના કરતા અમે અત્યારે ફિલ્ડ પર કામ કરીએ છીએ તો જેટલી એપ્લિકેશન મેલ એન્જિનિયરોની સિવિલ એન્જિનિયરોની આવે છે, એટલી જ એપ્લિકેશન સિવિલ ફિમેલ સિવિલ એન્જિનિયરોની પણ આવે છે. એટલે કદાચ હવે 2-5 વર્ષમાં તો આ સવાલ જ બોલાઈ જશે કે મેલ કે ફિમેલ, આ તો એટલે ઇટ ઇઝ અ જનરલ બ્રાન્ચ. યસ સર. સર, બાર સાયન્સ પછી વિદ્યાર્થીએ કોલેજની અંદર એડમિશન લેવું હોય તો એને શું ધ્યાન રાખવું જોઈએ, એટલે કોલેજની પસંદગી કઈ રીતે કરવી જોઈએ, કે કોલેજની અંદર પીએચડી શિક્ષકો છે કે નહીં, કોલેજમાં ફીસ કેટલી છે, ત્યાં રિસર્ચ વર્ક થાય છે કે નહીં, કયા કયા ફેક્ટરને ધ્યાનમાં રાખવા જોઈએ? કોલેજ સિલેક્શન બહુ ટ્રિકી છે, બહુ ટ્રિકી છે. એટલે કોલેજ સિલેક્શનમાં જો જોવું હોય ને તો સૌથી પહેલા તો કોલેજની ફેકલ્ટીઓનો થોડોક અભ્યાસ કરી લેવો જોઈએ, જે હાલ કોઈ નથી કરતું, બરાબર, કોઈ જ નથી કરતું. એટલે કોઈની પેરેન્ટ્સ આ બાબતે બહુ ધ્યાન નથી આપતું, બરાબર છે. કારણ કે જ્યાં ફેકલ્ટી સારા હશે ત્યાં લોકો, એટલે કે ત્યાંના વિદ્યાર્થીઓ સારું ભણીને બહાર નીકળશે, બરાબર છે. નો ડાઉટ અધર ફેક્ટર્સ આર ધેર, કે ભાઈ પોતાની કેપેસિટી પ્રમાણે કેટલું ફીસ પેરેન્ટ ભરી શકે છે, એ બધી ફેક્ટર તો રહેવાના જ. યસ સર. પણ કોર ફેક્ટર આની અંદર એ હોવો જોઈએ કે કોલેજની અંદર પ્રોફેસર્સ, એટલે કે ફેકલ્ટીઝ કેવી છે, એજ્યુકેટેડ છે, સારું ભણાવી શકે છે, સારો સમય આપી શકે છે, અને તે છે. અને એના પછી બી એક વધની જો વાત કરું ને તો ત્યાં કેમ્પસ ઇન્ટરવ્યુ બી વધારે થાય છે, એ પણ ચેક કરવું જોઈએ. કારણ શું છે, કેમ્પસ ઇન્ટરવ્યુ એટલે કંપનીઓ કોલેજમાંથી ડાયરેક્ટ વિદ્યાર્થીઓ લઈ, અને કોઈ પણ કંપની ખરાબ કોલેજમાંથી વિદ્યાર્થીઓ નહીં લેશે, સારી કોલેજમાંથી જ લેશે. એટલે આ પણ એક ચેક કરી શકાય, એટલે આ એક ઇટ્સ અ રિવર્સ કેલ્ક્યુલેશન છે, પણ આ પણ એક વસ્તુ ચેક કરી શકાય. તો હું તો એક વસ્તુ કહું, કોર થિંગ ઇઝ હાઉ ધ ફેકલ્ટીઝ આર. સર, સપોઝ કે વિદ્યાર્થીને જોઈતી બ્રાન્ચ નહીં મળે તો એ વિદ્યાર્થી કઈ રીતે એને પસંદગી બનાવી શકે અને આગળ વધી શકે? This is again a very tricky question, કે મને નથી ગમતું અને કરવું પડે છે, બરાબર છે. આની અંદર હવે વસ્તુ એવી છે કે તમને એડમિશન નથી જ મળ્યું, કે હવે તો એટલી બધી સીટો છે કે એ પ્રશ્ન બહુ ઓછા આવે છે, પરંતુ તમને નથી જ મળ્યું એડમિશન અને તમારે બીજી બ્રાન્ચમાં જવું જોઈએ, તો તમારો સી, આપણને જે રીતે લાઈફમાં બી આપણને પસંદગી હોય કે ભાઈ નંબર વન ધીસ, નંબર ટુ ધીસ, નંબર થ્રી ધીસ, તો યુ હેવ ટુ ગો ફોર નંબર ટુ ધેન, બરાબર છે. એન્ડ ધેન દે હેવ ટુ ડેવલપ ઇન ધેટ, એમાં ઇન્ટરેસ્ટ ડેવલપ કરવો જોઈએ, ઇન્ટરેસ્ટ એની અંદર તમારો પછી વધારવો પડે. કારણ કે આપણી પાસે પછી બીજો ઓપ્શન નથી, પણ ઓપ્શન નથી પણ એને પછી ઓપોર્ચ્યુનિટી બનાવી દેવાની, કે ઓકે ચાલો હું સિવિલમાં નથી તો મારે આ બીજી એક્સ બ્રાન્ચમાં જવું પડે છે, ઓકે તો એક્સ બ્રાન્ચમાં જવું પડે છે, ઓકે ફાઇન, તો એને કઈ રીતે હું એને ઓપોર્ચ્યુનિટીમાં કન્વર્ટ કરું. એન્ડ ધ અધર વે, કે ભાઈ મારે અલ્ટિમેટલી સિવિલમાં આવવું પડે છે, બરાબર છે, તો સિવિલને હું કેવી રીતે ઓપોર્ચ્યુનિટીમાં કન્વર્ટ કરી શકું? દેર આર
પ્લેન્ટી ઓફ ઓપોર્ચ્યુનિટીઝ ઇન સિવિલ એન્જિનિયરિંગ. સિવિલ એન્જિનિયરિંગ ફક્ત એને કન્વર્ટ કરવાની વાત છે. યસ સર. સર, આ બ્રાન્ચમાં એડમિશન લેવા માટે વિદ્યાર્થીએ કેટલું પરિણામ લાવવું જોઈએ? પરિણામ તો હવે ટાર્ગેટ તો કઈ રીતે કરી શકાય? આપણને એડમિશનો તો મળી જ જાય છે, બરાબર છે. એટલે આપણે તો સારા માર્ક્સ લાવવાની જ કોશિશ કરવાની, બારમા ધોરણમાં પણ અને બારમા ધોરણમાં થી કોલેજમાં આવ્યા પછી પણ સારા માર્ક્સ જ લાવવાની કોશિશ કરવાની. અને સારા માર્ક્સ આવશે તો જ તમે બધી જગ્યાએ ચાલવાના છો, બરાબર છે. આ તબક્કે હું એક વસ્તુ એ પણ કહું કે હું કદાચ ફિલ્ડની એવી વાત કરું કે આજે તમે કોઈ પણ ડોક્ટરને ત્યાં જાઓ છો તો તમે ગોલ્ડ મેડલિસ્ટ ડોક્ટર જોઈને જતા નથી. તમે સિવિલ એન્જિનિયર અથવા તો કોઈ બી એક આર્કિટેક્ટને ત્યાં જાઓ છો, તમે એને એમ નથી પૂછતા કે ભાઈ તમે ગોલ્ડ મેડલિસ્ટ છો. એટલે કહેવાની વાત એ નથી કે પુષ્કળ ટકા આવેલા છે એ જ જીવનમાં ખૂબ પ્રખ્યાત અને ખૂબ સફળ થયા છે. યસ, જે લોકોનો ઇન્ટરેસ્ટ હશે એ લોકો સફળ થશે, અને ઇન્ટરેસ્ટ હશે ને તો માર્ક્સ પણ આવવાના જ છે. એટલે બીજો કોઈ એમાં પ્રશ્ન નથી. બરાબર સર. આ બીજી બ્રાન્ચ કરતા આ બ્રાન્ચ કઈ રીતે ખાસ કરી કહી શકાય? કઈ બાબતમાં આ બ્રાન્ચ આગળ કહી શકાય? સી, મને તો દરેક જગ્યાએ, હું ઘરમાં હોઉં કે ઘરની બહાર નીકળું, મને તો બધી જગ્યાએ સિવિલ એન્જિનિયરિંગ જ દેખાય. અને બીજી બધી બ્રાન્ચ આપણને સપોર્ટ કરતી હોય એવું મને ફિલિંગ ઘણી વખત આવે કે આ કોર બ્રાન્ચ આપણે જ છીએ, અને એના પછી બીજી બધી બ્રાન્ચ ચાલુ થતી હોય. મને મારું પોતાનું ફિલિંગ એવું છે, કારણ કે હું સિવિલ એન્જિનિયરિંગનો માણસ છું. એટલા માટે હું કદાચ મારી વાત કરું તો, એટલે કે રોડની વાત કરું તો, હાઈવે કન્સ્ટ્રક્શન જે નેશનલ હાઈવે ની વાત છે, 2014-15 માં જે દર વર્ષ રોજના 70 કિલોમીટર કામ થતું હતું, 2018-19 માં 30 કિલોમીટર પર પહોંચી ગયું, કે ડેઇલી ના 30 કિલોમીટર કામ થાય છે, બરાબર છે. મને તો બધી જ જગ્યાએ સિવિલ એન્જિનિયરિંગ દેખાય છે, બાકીના બધા આપણને હેલ્પ કરતા હોય તેવું ફિલિંગ કે હું મારી મશીનરી એટલે મિકેનિકલ વાળા તો ભાઈ મને આયા છે, ઇલેક્ટ્રિક વાળા મને મદદ કરવા આયા છે, એમ નથી. બીજી બધી જ બ્રાન્ચ ઇમ્પોર્ટન્ટ જ છે અને એ લોકો એની અંદર જીનિયસ જ છે, પણ મને મારી બ્રાન્ચ પર ખૂબ જ ગર્વ, એટલે કે મને ખૂબ જ મજા આવે છે. યસ સર. સર, એક લાસ્ટ ક્વેશ્ચન, જોબ પ્લેસ પર કઈ કઈ ટાઈપના પ્રોબ્લેમ માટે ડે ટુ ડે લાઈફમાં વિદ્યાર્થીએ રેડી રહેવું જોઈએ? સી, સિવિલ એન્જિનિયરિંગ લીધું છે, બરાબર છે, એટલે આપણી જોબ એસી કેબિનમાં કોમ્પ્યુટર પર બેસવાની નથી. યસ સર. એટલે આપણે તડકામાં ઊભા રહીને 42 ડિગ્રીમાં કામ કરવાનું છે, એ બધાથી પહેલે માનસિક તૈયારી કરવી પડે, બરાબર છે. યસ સર. આ માનસિક તૈયારી હશે તો કામ કરવાની ખૂબ મજા આવશે. દેટ ઇઝ વન થિંગ. યસ સર. સેકન્ડ થિંગ ઇઝ, હું અમારે ત્યાં જે નવા જે એન્જિનિયરો રિક્રુટ અમે કરીએ છીએ એ લોકોને એક વસ્તુ કહેતો હોઉં છું કે તમે જ્યારે કંપનીમાં કામ કરો તો એવું કામ કરો કે કંપનીને તમારી આદત પડી જાય, કંપનીને તમારા વગર નહીં ચાલે. જે દિવસે કંપનીને તમારા વગર નહીં ચાલશે તે દિવસથી તમારો ગ્રોથ પુષ્કળ થશે, અને જે દિવસે કંપનીને તમારા વગર ચાલવા માંડશે તે દિવસે તમારો ગ્રોથ અટકી જશે. યસ સર. મતલબમાં યુ હેવ ટુ ગીવ યોર 100%. આટલી જ વાત છે. ગીવ યોર 100%, ગીવ યોર બેસ્ટ. સિવિલ એન્જિનિયરિંગમાં કોઈ દિવસ સમય નથી. આપણી 8-5 કે 9-5 ની નોકરી નથી. આપણે વી આર 24/7. યસ સર, ડેફિનેટલી. થેન્ક યુ વેરી મચ સર. આજે તમે તમારો કિંમતી સમય આપીને જે માર્ગદર્શન આપ્યું એના બદલ એસએન પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ રિસર્ચ સેન્ટર ઉમરાક વિદ્યા ભારતી ટ્રસ્ટ તરફથી હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં પણ આપણે આ રીતે સેશન વિદ્યાર્થીઓ માટે કરતા રહીએ, જેનાથી વિદ્યાર્થીઓને જે કંઈ ડાઉટ હોય એ ક્લિયર થાય અને સિવિલ એન્જિનિયરિંગ અને એની ટેકનોલોજી વિશે વધારે ડીપમાં એક્સપ્લેન કરી શકીએ. થેન્ક યુ વેરી મચ સર. ઓ યસ, થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ.